કેમ છો મિત્રો? મજામાં. કોરોના વાયરસની મહામારીમાં, લોકડાઉનમાં છૂટ પછી હાલમાં અનલોક એકની અવધિ પૂરી થઈ રહી છે. તે પહેલાં કેન્દ્ર સરકારે અનલોક બેની ગાઈડલાઇન્સ જાહેર કરી દીધી છે, જેના નિયમો 31 જુલાઈ સુધી લાગુ રહેશે. તો કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે, જે પ્રમાણે ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી છે, તે આ મુજબ છે. તો સ્કૂલો, કોલેજો અને કોચિંગ ક્લાસ છે એ બંધ જ રહેશે. આગળ જોઈએ તો આંતરરાષ્ટ્રીય ઉડાનો પર પણ પ્રતિબંધ રહેશે. એમર્જન્સીમાં ગૃહ મંત્રાલય તરફથી મંજૂરી લેવાની રહેશે, એટલે કે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ જે છે એ બધી બંધ રહેશે. એમર્જન્સીમાં ગૃહ મંત્રાલય તરફથી મંજૂરી પણ લેવાની રહેશે. આગળ વાત કરીએ તો હાલમાં મેટ્રો ટ્રેન સેવા, સિનેમા હોલ, સ્વિમિંગ પૂલ, થિયેટર અને ધાર્મિક કાર્યક્રમો પર પ્રતિબંધ યથાવત રહેશે. એટલે કે અનલોક એકમાં હતું એ પ્રમાણે સિનેમા હોલ, સ્વિમિંગ પૂલ, થિયેટર અને ધાર્મિક કાર્યક્રમો છે તેના પર પ્રતિબંધ રહેશે, અને મેટ્રો સેવા પણ બંધ રહેશે. તો દિલ્હીમાં છે મેટ્રો ટ્રેન છે ચાલુ થઈ જશે. આગળ જોઈએ તો સાથે જ દરેક વ્યક્તિએ માસ્ક પહેરવું ફરજિયાત રહેશે. એટલે કે તમે કોઈ પણ વ્યક્તિ બહાર જાય છે ત્યારે તેને માસ્ક પહેરવું ફરજિયાત રહેશે. તેવી જ રીતે દેશભરમાં રાત્રે 10 વાગ્યાથી સવારે 5 વાગ્યાની વચ્ચે છે કર્ફ્યુ યથાવત રહેશે. એટલે કે અનલોક એકમાં હતું એ જ પ્રમાણે રાત્રિના 10 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધી દેશભરમાં છે કર્ફ્યુ રહેશે. આગળ જોઈએ તો આ સમય દરમિયાન વ્યક્તિગત અને તાલીમ વિભાગ DOPT દ્વારા જાહેર કરવામાં આવેલ માર્ગદર્શિકાનું છે પાલન કરવું ફરજિયાત રહેશે. આગળ જોઈએ તો આ સમયગાળા દરમિયાન ગૃહ મંત્રાલય દ્વારા આપવામાં આવેલ આદેશ સિવાય મુસાફરોને કોઈ અન્ય આંતરરાષ્ટ્રીય ફ્લાઇટની મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. એટલે કે અગાઉ વાત કરી એ પ્રમાણે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ છે એ બંધ છે. આગળ જોઈએ તો દુકાનમાં 5 થી વધુ લોકો સોશિયલ ડિસ્ટન્સ સાથે એકઠા થઈ શકશે. જો તમારે કોઈ કામ હોય તો દુકાને હવે 5 થી વધુ વ્યક્તિઓ છે એ એક સાથે એકઠા થઈ શકશે, પરંતુ સોશિયલ ડિસ્ટન્સીસ અને માસ્ક પહેરવું ફરજિયાત રહેશે. આંતરરાજ્ય મુસાફરી માટે કોઈ પાસની જરૂરિયાત નથી. રાત્રિની લાંબા અંતરની સરકારી બસો શરૂ થશે, સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સ સાથે ST બસ પણ દોડશે. એટલે કે રાત્રિના લાંબા અંતરની છે સરકારી બસો ચાલુ થશે, સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ST બસો પણ છે હવે ચાલુ થઈ જશે. આગળ જોઈએ તો ઓફિસને ખોલવાની પરવાનગી છે, પરંતુ શક્ય હોય ત્યાં સુધી વર્ક ફ્રોમ હોમને પ્રોત્સાહન આપવાનું રહેશે. એટલે કે ઓફિસ ખોલી શકશો, પરંતુ શક્ય હોય તો વર્ક ફ્રોમ હોમને જ પ્રોત્સાહન આપવું, આવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો સાથે સાથે 65 વર્ષની ઉંમરની વ્યક્તિ અને બાળકોને ઘરની અંદર જ રહેવા સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે. તો અનલોક 2ની અંદર આટલા સુધારા કરવામાં આવ્યા છે, આટલી છૂટછાટ છે અને આટલી વસ્તુ બંધ રહેશે, સાથે સાથે કઈ વસ્તુ ચાલુ રહેશે તેની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપને જણાવી દીધી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.